દીકરી બે દવા પીને હોઈ ગયું થયું તે 6:30 વાગ્યા લગ્યો મારે નહીતર હું કઈ ખાવા નહીં દઉં ઢેપલા કે મિસ્ટર આ છે ને ફરે બધું મને છે ને અર્જુન ને માછલીની આંખ દેખાતી હોય ને મને છે ને મારું કામ જ દેખાતું કોઈ ઘરે જવાય આપણા હાથ દુખે ચૂલાનું મોઢું દુખે તો એને એમ કીધું કે પડી રે તો હું પડી નહીં હેલો જય શ્રી કૃષ્ણ જય માતાજી અંજુ જય શ્રી કૃષ્ણ જય માતાજી જય શ્રી કૃષ્ણ હાલો એવરીવન જય શ્રી કૃષ્ણ જય માતાજી જય સ્વામિનારાયણ કેમ છો બધા મજામાં તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં હસતું રહેવાનું ખુશ રહેવાનું આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ અને મસ્ત મસાલાવાળી ચા બનીને થઈ ગઈ છે તૈયાર તો આવી જાઓ બધાય ચા પીવા જો અહીં મસ્ત ચા બનીને થઈ ગઈ છે તૈયાર તો હવે બસ અમારે ચા પાણી નાસ્તો કરવા બેસવું છે દિવાબતી પૂજા થઈ ગયા ઘરના બાકીના બીજા બધા કામ થઈ ગયા ધારા દીદી હજી પૂતા છે કેમ કે સ્કૂલમાં 8 દિવસની રજા પડી એટલે ધારાબેનને તો મજા જ છે ભેગી તારે મજા ભેગી મારે મજા કેમ મારે ન ઉઠવું પડે અને થોડુંક હજી ગળામાં ઇન્ફેક્શન છે તો હજી 2 દિવસ દવા પીવું ને ગરમ પાણીના કોગળા કરશું ને તો રાહત થઈ જાય પણ રાતના ઉધરસ ન થાય જે ગઈ રાતે આવી હતી ને એવી નથી રાહત ઘણી છે તો સારું હાલો આ તું સવારનું અપડેટ તો હવે ચા પાણી નાસ્તો કરી લઈએ ને તમે બધા આવી જાઓ નાસ્તો કરવા પછી મળીએ અને જો તમે ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો જેમ તમે રોજ કરો છો એમ બહુ મસ્ત મસ્ત તમારા બધાના કમેન્ટ હોય મને વાંચીને બહુ મજા આવે અને સાહેબને વાંચીને સંભળાવું તો સાહેબ એ ખુશ થઈ ગઈ તો સારું હાલો મળ્યા થોડીક વાર રહીને નાસ્તો કરવા આવી જાવ હાલો વઘારેલો રોટલો છે અને બટેકા પૌવા અને મસ્ત ગરમા ગરમ મસાલાવાળી ચા તો હાલો નાસ્તો કરી લઈએ આવી જાવ તમે બધા પછી મળીએ ચાલો જો વાગ્યા છે 9:30 ધારાબેન અહીંયા હુતા છે અત્યારમાં સિલાઈ કામ તમે અત્યારે નકરા થઈ આવી ગયા પાછા હવ આ તો રિપોર્ટર જેવું કર્યું ન્યૂઝ વાળાનો સેલિબ્રિટી હોય એટલે જ્યાં જાય ત્યાં પાછળ એવી રીતે તમે તો કરી નાખ્યું અત્યારે છે 9:30 થયા તો શું કરું ક્યારની ત્યાં ઇન્ડોરે બેઠી હતી પછી ઇન્ડોરેથી ન દેખાણી એટલે તો જોવાય હું હા એટલે જ તમે આવ્યા કા જોવા તમે મને યાદ આવ્યું મેં કાલે છે ને કટિંગ કર્યું હતું બ્લાઉઝ કાલ બપોરે હું પૂતી નહોતી આ બધા ઘસઘસાટ થઈ ગયા મને નીંદર ન આવે મેં બપોર કટિંગ કરીને રાખી દીધું પછી સીવવું નહોતું નિરાતે કાલ સીવી તો અત્યારે તો બધા કામ થઈ ગયા ધારાએ હજી પૂતી છે રસોઈ કરવાને તો ભવની વાર છે કેમ કે અમે 2 વાગે જમીએ તો અત્યારે રસોઈ કરવાનો કોઈ મતલબ નથી ને શાકભાજી હજી પડ્યું છે માર્કેટમાં લેવા જવાનું છે તો લઈ દેવું હાલ લઈ દો હે તો મારે એ તો મને ખબર છે કે ગમે એવા કામ ચીંધો એક માથું ઓરાવવાનું નહીં કહેવાનું એમાં જોશ છે તો હારું હાલો ધારાને હજી હું છે તો હોવા દો હું મારું કામ કરી લઉં એ કુત્તી હારી છે તો મારું કામ થઈ જાય જેટલું સિવાય એટલું સી લઉં તો તમે મને કંઈક શાકભાજી લઈ ગયો હાલો તો મળ્યા તો જો આવું છે અમારે એ કામ કરતું રહેવાય કામ કરતું રહેવાય રવિવાર છે કામ કરતું રહેવાય અને ગામની બોય રસોઈ કરીને નવરી થઈ ગઈ તો કામ કરતી જ રહું નહીં આજે મારો તાવડો માંડવા નતો આજ આખો દી મારો રસોઈમાં જાય તો આ હંતુ કાઈ જીરાપુરી બધું આ હંતુ કાઈ તારે સિવાત નહીં તો પેલા સિવાય જાત ને આઈ જા આપણે સિવલે સીવી તો લેતા જો ગમે એમ કરીને ટાઈમ કાઢીને મને યાદ એ તો 100% તને તો કોઈ નો પહોંચે સીવી તો લેતા પણ કઈ નહીં જી થયું એ બધું સારું જ છે પેલા રસોઈ કરી કે પછી કરી છે તો બરાબર જ ને સારું ચાલો મળ્યો કોણ આવ્યું બા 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 જય શ્રી કૃષ્ણ સારું થયું બા જય માતાજી એ બાને તો ખાઈ ખા ફેર દેખાડો હે મારે તો બહુ દેખાય ગયું બાએ કાલ નિંદર કરી મુજે બહાર અરે, નિંદર નહોતી કરી ને. આ બા મારો વધારે કરે રોજ મેચિંગ કરીને આવે જાવ રોજ કાલ ધારાઈ કેતી આમ જાવ આવું ન લે બધા હાથ પાય પડી ફેર છે ને બા તમને દવાથી કાલ બાએ ને ધારાએ 6:30 વાગ્યા લગી નિંદર કરી 2 વાગ્યાની દાદી દીકરી બે દવા પીને હોઈ ગયું થયું તે 6:30 વાગ્યા લગ્યો મારે દવાખાને જવું હતું ત્યારે થઈ ને એટલે મને ન આ ફેર છે ને ગળામાં ખાવું જો હવે તો મને ફેર પડી જાય તમે હે ને જરા હે નથી આવી અત્યારે મને દવા ખાઈ પીવો રાતના. અહીંથી ગઈ તઈ હુઈ ગઈ પાણી લીધી ખવાડે એમાં બસ શરદીમાં ઘેન હોય હે બા તો યાર અત્યારે દવા દીધો કે બપોરે જમી આવો હવે નથી એ બપોરે હજી બપોરે ખાવાની છે તહેવાર છે માથે નથી લેવી હું
પછી અમારે ક્યાંક જવું હોય તો અમને એમ થાય ને કે તમે અહીંયા આવ્યો ને પછી અમે અહીંયા ફરવા જઈએ. પછી એને ઘરે રહેવાનું આપણે જવું એનું મજા આવે. આજ એક દિનની ભલે અત્યારે ન ખાવ તો કઈ નહીં, પણ બપોરે જમીન ખાજો. નહીં બપોરની ને હાંજની બે ટાણા ખાઈ લ્યો એટલે ઘણી રાહત થઈ જાય. એમ આપણે સમજીએ કે એક ટાઈમમાં સારું થઈ ગયું ન થઈ અમને 50% રાહત છે, પણ હજી આ એક દિનનો કોર્સ પૂરો કરી લે ને તો રેડી વળી પાછો ઉથલો મારશે ખાવો તો. નહીં તો હું કઈ ખાવા નહીં દઉં ઢેપલા કે મિસ્ટર ખાવા જ નહીં જેમ. એ બહાર. તારા ઘરમાં કેટલી ભેળી છે. મને કોઈ ના પાડવાનું છે. જો ખાઈम्रो ને આપણે નો ખવાય. આપણી જાત. હા આપણે ન ખવાય ગળું દુખતું ખાવાનું કોઈ ના નો પાડે. હોય. તમે આવ્યા ને હું આ બ્લાઉઝ સીવા બેઠી હતી મૂકીને અહીં આવતી હતી. તો જીવો કયું ને હું બેઠી હતી હાલો આગળ બેસી જાવ ધારા હજી હતી તો હાલો મળ્યા. બાને ચા બનાવી દે. ચા બનાવે મારે ખાવું નહીં હોય હા, નાસ્તો કરવા ખાવાનું આવ્યા. હોય હવે. નહીં નાસ્તો ન કરાય અમે નાસ્તો કરી લીધો આવી ગયો. રોટલી દઈ દે બે રોટલું. હારું હાલો મારે નાસ્તો આપી દઉં ચા બનાવી દઉં પછી મળીએ. હાલ તો હું તને શાકભાજી લઈ દઉં. હા તમારે સીધ જવાનું છે એટલે તમારે ઉઠાડીને જાઓ મારે બ્લાઉઝ સીવવા બેહવું એટલે ઈ આગળ ઉઠી એટલે મારે સિવાય ગયું. જો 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 મારી દીકરો હજી થોડીક વાર ઉતો રહેજો હો માં બસ બપોર ઉઠાડી હુઈ જા. આમ જવું છે કેવા છે વાયડા પોતાને જવું છે બજારમાં એટલે ધારાને ઉઠાડીને જાય. આવું ન કરાય સાહેબ. ધારા જય શ્રી કૃષ્ણ ઉઠી કે એટલે કેવી છે નોટન ગીએ જાગે હો. જવું છે કેવા છે બાપ દીકરી બે આવું ન કરાય સાહેબ. એને હુવા દે હાલો લાઈટ બંધ કરી દઉં નીકળો બરાબર. જો હુવા દો એમ કીધું મને પૂછવા દો તારે હું કે ઉઠવું હું છે હાલો નીકળો જલ્દી નીકળો. ક્યાંક તો ભગવાન માર ભેગો હોય હા આમ ન કરાય. જય માતાજી. કેવા વાયડા છે ઈ જોવે ને અહીંયા માતાજી બેઠા ઈ જોવે જો ઈંડોરે બેઠા. ધારાને ને બાને સદબુદ્ધિ આપે, મને હેરાન ન કરે. હા તો એ નો દિવસ શાંતિથી જાય. શાંતિથી જાય. તમે શાંતિ રાખશો ને એટલે અમે હાવ શાંતિ રાખશું કાબા. તમે કેવો સારું હાલો ચા બનીને થઈ ગઈ છે તૈયાર ને ધારાય ઉઠી ગઈ. જો ઉઠી ગઈ ને જો 10 ને 5 થઈ ઈ પછી ઉઠી ગયા પછી પૂરું. જય શ્રી કૃષ્ણ જય માતાજી. સારું હાલો તું બા બે હારે નાસ્તો કરી લ્યો એટલે મારે એકારે કામ પતી જાય. હાલો તો બાન ધારા બે નાસ્તો કરે છે ને ધારા નાસ્તો કરી લઈ પછી હવે નવડાવી દઉં. જો જીરાપુરીનો કર્યો ભૂકો. ધારા નાસ્તો કરવા જ બોલાય બધાને. હાલો હું આ હાથમાં જો આમ કહેવાય હાલો નાસ્તો કરવા. હાલો આ નાસ્તો કરવા. જો કપડામાં લૂછાઈ ગયા. હાલો ફટાફટ હવે નાસ્તો કરી લ્યો પછી તને નવડાવીને તૈયાર કરી દઉં. તો હાલો હવે તો બ્લાઉઝનું કામ થઈ ગયું એમ કહો તો યાર. હવે તારા બેનની આસ્તા વાસ્તામાં રહેવું ને તો અડધી પોણી કલાક વહી જાય તારા રસોઈનો ટાઈમ થઈ જાય. કંઈ નહીં હાલો તો મળ્યા. શાકભાજી આવી ગયું ને શાકભાજીમાં આવ્યો છે દેશી ગવાર. દેશી ગવારનું શાક ને દાળ ભાત. આ તમે ઉઠાડીને વયા ગયા ઉઠી ગઈ. જો મારું કામ તો રહ્યું ને જો મશીન એમને પડ્યું જો હવે જઈએ વારો આવશે ને તો એ સિવા હે. આજ રવિવાર છે ને તો એ સાહેબ હરખા રે નહીં હો. દુકાને હોય તો શાંતિ હોય. જો તો પાછા હું દુકાને વયો જા. હું એને લઈ અને રમાડીશ પૂરાને. હું આવું એ જોઈએ હજી સીધ જાવ તમે. હા એમાં નહીં હાલે જઈ આવો જઈ આવો. ઓહો હો કાબા એમાં નહીં મારે ના નહીં પડાય જાઓ. ધારા થઈ ગઈ છે નાઈને તૈયાર. નાસ્તોય થઈ ગયો કા ધારા. હવે બા ને ધારા બે ઇન્ડોર ઈચકશે ને રમશે. લીધી પૂરતી. સારું હાલો કાલની બાળ ભાસ કરશે કા હે. હાલો હું હમણાં દઉં હો. હાલો ધારાને જોયો છે કેચ પેન કલર કેમ કે બાલ ભાસ્કરમાં ચિત્ર આવ્યું ને મારે ડ્રોઈંગ કરવું છે તો કયું ની લોહી પીવે. જો જો તારે અત્યારે જ જોઈએ જરૂરી જ છે. મેં ક્યાં મૂક્યા હોય ને મને ખબર ન હોય એટલે હવે અત્યારે ગોતીશ ને તઈ થાય કેમ કે ધારાબેનના હાથમાં વસ્તુ આવી ગઈ ને એટલે પૂરું. તારા મારા રસોઈનો ટાઈમ થઈ ગયો છે દીકરા. આલ્યો ખુશ. હા કરતી કેવી જો લઈને જ ફરતી હતી પૂરતી. 11 વાગી ગયા ને ધારાબેન તો એના કલર લઈને હચવાઈ ગયા ને સાબી આવી ગયા બજારમાંથી. સાબ ને આજ તો ગાડીની સર્વિસ થાય છે. આજ કેમ સર્વિસમાં ન મૂકી નહીતર તો કેટલા કામ હોય કા. ના હજી રસોઈ કરવાની બાકી છે. 11 જ વાગ્યા. તમે મારું કામ આજ ડખે ચડાવી દીધું. મારે અત્યારે કલાકમાં સિવાય જાત ને તમે ઉઠાડીને વયા ગયા. ધારા ઉઠી ગઈ પછી તો મારે એની આસ્તા વાસ્તામાં જ રહેવું પડે. નવરાવીને તૈયાર કરીને
તો પછી તો ઉઠી જ જાય ને. એક માણસને તમે હરી કર્યા જ કરો કે ઉઠ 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 તો એ હુવે. તમે 5 વાગ્યા ઉઠી જાવ તો આખું ગામ ઉઠી જાય. નાના છોકરા વાળાને છે ને કોઈ ધાર્યું કામ ન થાય હો, કે તમે વિચાર્યું હોય ને કે આ કામ કરી લઈએ તો એ ન થાય. પછી એક વખત મશીનેથી ઊભી થઈ ગઈ ને પછી મેળ ન આવે. ઓલા બેઠા હોય ને તો તાયદામાં કામ થઈ જાય. હવે બપોર મારે તો બપોર માથે લેવાનો, તમે તો એને જમીન મસ્ત હોઈ જાઓ. હા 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 સારું હાલો. અમારે રસોઈ માંડવીને અત્યારમાં ઉકળાટ તો જો ભગવાન થોડોક તો વરસાદ થઈ જાય પણ હાઈતા માઈટા પછી નહીં તો હાઈતા આપણે તો જવું હોય તો વરસાદ હોય તો શું નડે, તો જવાના જ છે હે ને. સારું હાલો. ગયું સાહેબ બનાવે છે લીંબુ શરબત. કેમ કે અચાનક જ મને છે ને જો ચક્કર આવવા માંડ્યા, નાખે અંધાર આવવા માંડ્યા. શું ખબર કઈ કેમ થયું કંઈ ખબર નહીં. અને રસોઈ માંડી છે હજી જો મેં ટાઈમ થયો છે 12:10 અને દાળ ને ભાત મૂક્યા ને તો મને અચાનક જ આમ ચક્કર આવવા માંડ્યા. તો સાહેબ કે લાઈ લીંબુ શરબત બનાવી દઉં. ઓય બા હાલો હું ત્યાં જાઉં. એટલે કંઈક તો બનાવતા આવડે સાહેબને. ખાંડ નાખજો, મને આ ચક્કર આવે ને અંધાર આવે એટલે ખાંડ આમ ઘટી ગઈ હોય એવું ન હોય ને. તો તૈયારી બધી કરી દીધી. બાઈએ ગવાર કરી તો બીટીને રાખી હતી, દાળ ને ભાત મૂકી દીધા છે બનવા. અચાનક જ છે ને અંધાર આવવા માંડ્યા નાખે. મેં આ છે ને સવાર નાસ્તામાં ખાલી 2 થી 3 ચમચી પૌવા ખાધા હતા ને 5-6 ગોળી ખાધી ને દવાની એમાં હો. રાધે શ્યામ તારે પીવું? દીવે ને હાલો તો રસોઈ કરો ના બસ હવે જીરીક વાર બેસી જાઉં. આ માથું ભારે ભારે થઈ ગયું એકદમ. આ જો હાલ્યો તો જીરીક વાર હોઈ જા માંગી. આ છે ને ફરે બધું લંબાઈ જીરીક વાર લંબાવું નથી. દાળ ભાત થઈ જાય ને તો ફટાફટ થોડીક રસોઈ કરી નાખું પછી બપોરે સુઈ જાય આરામ. લંબાઈ તો ખરી જીરીક વાર. વાગ્યા છે 12:30. 10 મિનિટ તો માન આરામ કર્યો. આ બાઈના જીરીક પણ ઓલું નથી થતું. કુઈ જવાય કોઈ ન જવાય. ખાલી એમ નહીં એવું કાંઈ સંભાળા ન બનાય તો કંઈ નહીં. કોઈ નહીં કંઈ કેવું થાય. સવાર મેં છે ને નાસ્તો નહોતો કર્યો ને દવા ખાધી ને એટલે એને હિસાબે થાય. લીંબુ શરબત પીધું ને હમણાં રેડી થઈ જાય એવું જીવું મોટું તો હાલ્યા રાખે. ટેન્શન ન હોય. હા રસોઈ ન કરું તો આપણે ધારા બા તમે બધા ક્યાં જવાનું? એ ખાલી આ દાળ ભાત મૂકા ને દાળ ભાત જ ખાલી કરી ના નાખાય. ના ખાલી દાળ ભાત થોડો હાલે. આટલી દવા ખાવી હોય પાછી બપોરે બાર નહીં ખાવાની છે. એક 2 રોટલી તો જોઈએ ને. એ મારું ટેન્શન રહ્યું હું કરું થઈ જાય. હું વચ્ચે વચ્ચે પૂરો ખાતી જાય હો. એ તો તમે આજ ઘરે છો એટલે ઘરે ન હોય તો મનથી એ હોય તો ઉપાધિ થાય અમારે. બસ કઈ નહીં એવું કઈ ન હોય. જો હમણાં કરી લઈ વચ્ચે વચ્ચે બ્રેક લેતા જાઓ કઈ નહીં. વાંધા નહીં. હાલો વાગ્યો છે પૂર્ણ. તારાબેન જોવે છે ડાગલા. હાલો બા ઉભા થાવ ઉભા થાવ. હરિયલની હાકલ આવી ગઈ અડધી કલાકમાં. અડધી કલાકની અંદર કમ્પ્લીટ. હા રસોઈ કરવી એટલે હું તો બધું જો રોટલી છેલ્લી જ છે. એક રોટલી કરવાની છે. ભાત દાળ શાક સંભારો રોટલી બધું થઈ ગયું. બીમાર હોય ને એટલે તને ના પાડતા હોય કે ભાઈ રસોઈ નથી કરવી તું તાર દાળ ભાત ખાલી એમને મૂકી દીધા તો હાલત. નહીં હું બીમાર છું તમે બધા. હું એટલી બધી બીમાર નથી. મેં નથી ખાધું ને એટલે જ મને ચક્કર આવે. હું ફટાફટ હમણાં આયા મસ્ત છે ને જમી લઉં ને એટલે રાહત થઈ જાય. કેમ કે 2 થી 3 ચમચી પૌવા ખાધા અને 5 થી 6 ગોળી ખાધી હતી દવા. એટલે એને હિસાબે મને છે ને ચક્કર આવતા હશે. એવું લીંબુ શરબત પીધું ને તો રાહત થઈ ગઈ. જો ફટાફટ પાવર એવો આવ્યો ને બાટલાનો પાવર હોય એવો ઘાય ઘા રસોઈ થઈ ગઈ. ને મને છે ને અર્જુનને માછલીની આગ દેખાતી હોય ને મને છે ને મારું કામ જ દેખાતું હોય. જ્યારે કામ ન થાય ને ત્યારે મને હક ન થાય. હાજી હોય માંદી હોય હા પેલા કામ પછી બીજી વાત. તો હાલો હવે થાળી કરું તૈયાર તો આવી જાવ બધા જમવા તો મળીએ. આ તો ચક્કર આવ્યા હતા. એક ફેરી તો બાટલા ચડાવ્યા હતા. બાટલા ચડાવીને આવીને રસોઈ કરે. કોઈ ફેર ન પડે. હમ ન ગમે એને ન જ ગમે. ગમે એમ તમે કરો. આરસ કોઈ દી નહીં. આરસ નહીં. રસોઈમાં તો કોઈ દી નહીં કરવાની. બીજા કામમાં કરો તો સમજા. રસોઈ તો ટાઈમ ટુ ટાઈમ કરી લેવાની. હું એકલી ઘરમાં નથી. બા છે ધારા છે નાનું છોકરું છે. કઈ ભૂખ લાગે માગે તો એ હું કોઈને ઘરે જવાય. આપણા હાથ દુખે ચૂલાનું મોઢું દુખે. આ ગેસ પેટાયો ના કરી ચૂલો હોય તો બરાબર કે લાકડા ફૂવાનું. સારું હાલો થઈ ગઈ રોટલી. જો તમારી વાત કરી લીધી. હાલો
હવે થાળી કરીને આવી જાવ બધા હાલો જમવા. બા પાથરો હાલો રસોઈ બની ગઈ છે, રસોડું થઈ ગયું છે ક્લીન ને બધાય બેસી ગયા છે જમવા. તો તમે આવી જાવ જમવા, થાળી તૈયાર જ છે. તો હાલો બધાય જમવા. ગવાર બટેટાનું શાક, રોટલી, સંભારો, સલાડ, દાળ, ભાત અને કાચરી. જો ધારા ને બાબે ધડ કરે. સારું હાલો તો જમી લઈએ ને પછી મળીએ. આ છાશ નથી છે પણ ખાવાની નથી કા. સારું હાલો. હાલો જો ટાઈમ થયો છે 4:45 બા પણ ઉઠી ગયા, અંજુ પણ ઉઠી ગઈ ને ધારા તો ક્યારની ઉઠેલી છે. ધારા ને બાબે ઉતા હતા, પેલા પૂછો તો ખરી. હાલો બધા ગરમ પાણી પીવા. અમે હોતા જ નથી ખાલી કર્યા કરતી શું કરે એ મારી દીકરી બે અંદર થી બાયણે ને બાયણે થી અંદર ઇન્ડોરે હળિયા હળી છે. ઇન્ડોરે ઈચકતા હતા. જો તૈયાર થઈને બેઠા. હું તો ઇન્ડોર હું આ લેવલ જાઉં મારે. આજ આપણો વારો હતો કા. હા હું મમ્મા હમ. અમે કાલે ઉઠતા હતા તમે આવી જાવ તો અમે આજ જમી લેવું. તમે આજ મારી દીકરી બે જમતી નહીં હો. નહીં કાલ જમું. તમે જમજો. કાંઈ જમશું અત્યારે જમવા નહીં આપું, બરાબર નહીં? કહી દે એમ ના રે. તો મારી દીકરી બે આને હું લિપસ્ટિક ને કંઈક કરેલું છે ઓઠું પર. હા એ કર્યું હું કરતી હતી? ખવડાવતી હતી. જોઈએ ને મારે તો આ ડ્રેસિંગમાં કબાટમાં બધે તાળા મારે રાખવા પડે. ધારા ખુરચી લઈને બધી વસ્તુ આંબી લે. ધ્યાન રાખવું પડે. ક્યારેક છે ને કંઈક એવું બની જાય ને કે હેરાન થઈ જાય. એટલે હું ને તોય જો આ મારા પેટમાં ફાર કેવડો હોય કે હુવાય નહીં અડધી કલાકે. ધારા બેન ખાખા ખોરા કરતા જ હોય. ઈ હુઈકી હોય તો કોઈ ટેન્શન ન હોય, પણ હું જેથી હું ને તેથી ધારા હુએ ને પાછી બોલે ધીમે ધીમે પણ હાલે ને આમ છે આમ તો ઝાંઝરીનો અવાજ આવે. ખન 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 ચાલુ જ રહે કા. હું તો હળવે પાણી પીતા. તમારે હાથ ધોવું? લે છાપું વાંચતી હતી. હા સાચું વાત. મને કે મારે હું નથી કે તો મેં કીધું બાર ને હરી કરવા માંડી ને મને હરી કરવા માંડી એમ. પછી બા ઉઠી ગયા ને તો હે ને પછી થોડીક વાર રમવા જ ના. પછી પપ્પા બાથરૂમ કરવા ગયા ને હું 1 મિનિટમાં બાથરૂમ કરીને આવી ગઈ ને ઈ આવી ગયા લે ને પપ્પાએ ઉભો એમ કીધું કે છે ને મેં પહેલા એમ કીધું કે મને નીંદર નથી આવતી. તો એને એમ કીધું કે પડી રહે. તો હું પડી નહીં, સીધું ખાલી સોફા ઉપર બેહીને વાંચવા માંડી છાપું. લે તમારે એમ કહેવાય કે પડી રે એમ. આ તો મેં કીધું છાનું મને પડી રહે. મેં કીધું નીંદર ન આવતી જેમ તમને આખી બપોરની 2-2.5 કલાકની સ્ટોરી ધારાએ ફટાફટ 1-1.5 મિનિટમાં કહી દીધી. કેવું વિસ્તારથી બધું સમજાવી દીધું. તો હાલો આપણે આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ અને વિડીયોનો એન્ડ કરીએ ને પહેલા તમને બધાને મારા ને મારા પૂરા પરિવાર તરફથી ભૈડા પાંચમની હાર્દિક શુભકામના. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. જય ભોલેનાથ. જય ભોલેનાથ. જય ભોલેનાથ. અને અમારા ધારાની કાલે વાતો કેવી લાગી જરૂરથી કમેન્ટમાં કહેજો. આવજો.